नमस्कार, आप જોયા છો વાઇબ્સ ઓફ ઇન્ડિયા અને હું છું નસરીન, આપનું સ્વાગત કરું છું. ગ્રામ પંચાયતની ચૂંટણી આજે રવિવારના રોજ યોજાઈ અને જેમાં કેટલાક એવા લોકોએ પણ ભાગ લીધો હતો કે જેઓ ચાલી પણ શકતા ન હતા. જી હા, અકસ્માતનો ભોગ બનેલા વ્યક્તિએ પણ પોતાના અમૂલ્ય મતાધિકારનો ઉપયોગ કર્યો હતો અને તેમણે મત આપ્યો હતો. તો સાથે જ કેટલાક વૃદ્ધો, કેટલાક લોકો કે જેઓ વ્હીલ ચેરનો ઉપયોગ કરીને મતદાન મથકે પહોંચ્યા હતા અને અહીં આવીને તેઓએ પોતાના અમૂલ્ય મતાધિકાર નો ઉપયોગ કર્યો હતો. એટલે કહી શકાય કે આ સરપંચની ચૂંટણીમાં લોકો ખૂબ જ ઉત્સાહભેર જોડાયા હતા. આ વખતની ગુજરાતની ગ્રામ પંચાયતની સરપંચની ચૂંટણીઓ ખૂબ જ રસપ્રદ રહી. સરપંચની ચૂંટણીઓમાં કેટલાક લોકોએ અનેરો ઉત્સાહ દાખવ્યો હતો. કેટલાક મતદારો અહીં પોતાની શારીરિક ઈજાને પણ ભૂલી ગયા હતા. અતિ ગંભીર કહી શકાય એવા દર્દીઓ પણ વોટ કરવા માટે આવ્યા હતા. કેટલાક આવા જ મતદારોએ મતદાન કર્યું હતું, જેમાં વૃદ્ધ અને અકસ્માતનો ભોગ બનેલ મતદારોએ પણ મતદાન કરીને મતદાન એ અમૂલ્ય દાન છે તેમ પુરવાર કર્યું હતું અને એક સારું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ તમામ મતદારોએ પોતપોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. આમ એકંદરે આ વખતની ગુજરાતની ગ્રામ પંચાયતની ચૂંટણીઓ રસપ્રદ રહી હતી, કેમ કે કેટલીક જગ્યાએ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થયું હતું, તો કેટલાક ગ્રામ પંચાયતના મતદાન મથકો પર છમકલા પણ થયા હતા અને મારામારીની પણ ઘટનાઓ ઘટી હતી.